વિદ્યાર્થી મિત્રો, પેપર 503 ડિફરન્શિયલ ઇક્વેશન્સ એમાં યુનિટ 1માં આપણે લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન્સના સોલ્યુશન વિશે ઘણી બધી મેથડ્સ જોઈ ગયા. લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન્સ વિથ કોન્સ્ટન્ટ કોફિશિયન્ટ્સ, તો એના સોલ્યુશન y = CF + PI એ મુજબ મળે. CF મેળવવાની તમામ મેથડ્સ આપણે જોઈ ગયા છે. PI મેથડમાં PI ફાઇન્ડ કરવા માટેની ઘણી બધી મેથડ્સ જોઈ ગયા. આજે આપણે PI મેળવવા માટેની લાસ્ટ મેથડ જોઈશું. તો જ્યારે કેપિટલ X તરીકે x⁻m × v ફંક્શન હોય, જ્યાં v એ ફંક્શન્સ ઓફ x હોય, તો કેપિટલ X તરીકે x⁻m × v, જ્યાં v એ xનું કોઈ વિધેય હોય, તો એમાં બે મેથડ્સ જોઈશું આપણે. કે કેપિટલ V તરીકે એક તો e⁻x હોય, તો 1/f(d) x⁻m × v, v = e⁻x છે. તો આ મેથડ આપણે આની અગાઉની મેથડ જ જોઈ ગયા કે કેપિટલ X તરીકે e⁻x × v હોય, તો એ મુજબ અહીંયા આપણે e⁻x ને v તરીકે અહીંયા x⁻m લઈ લઈશું. તો આગળની મેથડ જોઈ ગયા એ મુજબ e⁻x ને આપણે બહાર લઈ શકશું અને f(d)માં ડીની જગ્યાએ d + a પુટ કરશું. તો આની વેલ્યુ આ મુજબ મળશે, e⁻x × 1/f(d + a of x⁻m. તો આ વેલ્યુ આપણે કેપિટલ X તરીકે x⁻m ફંક્શન હોય તો આપણે જોઈ ગયા એક્સપાન્શન ફોર્મ્યુલા, 4 એક્સપાન્શન ફોર્મ્યુલા આપણે જાણવે છે એ મુજબ એની કિંમત મેળવી શકાય. અને મેથડ એ આગળ જોઈ ગયા છે આપણે. 1/1 - d એનું એક્સપાન્શન ફોર્મ્યુલા, 1 + d + d² એ મુજબ. એ જ રીતે 1/1 + dની એક્સપાન્શન ફોર્મ્યુલા, 1/1 - d² એની એક્સપાન્શન ફોર્મ્યુલા, અને 1/1 + d² એની એક્સપાન્શન ફોર્મ્યુલા. તો એ આપણે જાણીએ છીએ. તો એ મુજબ આપણે આની વેલ્યુ મેળવીએ કે 1/d + a of x⁻m. તો એ મુજબ આપણે આનું સોલ્યુશન્સ મેળવી શકશું. આગળ સેકન્ડ મેથડ જોઈ. તો કેપિટલ X તરીકે કેપિટલ V તરીકે અહીંયા cos x હોય અથવા તો sin x હોય, તો 1/f(d) of x⁻m × v તરીકે cos x હોય, તો આપણે cos x એની જગ્યાએ આપણે e⁻ix મૂકશું. કારણ આપણે જાણીએ છીએ કે e⁻ix = cos x + i sin x હોય. તો એનો રિયલ પાર્ટ લઈ, રિયલ પાર્ટ ઓફ e⁻ix તો cos x થશે, અને એનો ઇમેજનરી પાર્ટ લેશો તો = sin x થશે. તો જો cos x હોય તો આપણે રિયલ પાર્ટ ઓફ e⁻x લઈ શકીએ, અને sin x હોય તો ઇમેજનરી પાર્ટ ઓફ e⁻x લઈ શકશું. તો આ વેલ્યુ મેળવવા આપણે તો અહીંયા 1/f(d) x⁻m × v એ મેળવવું છે. 1/f(d) x⁻m × v = cos x છે. તો cos xની જગ્યાએ આપણે રિયલ પાર્ટ ઓફ e⁻x મૂકી દઈશું. તો આપણે એને આ મુજબ લખી શકશું, રિયલ પાર્ટ ઓફ 1/f(d) e⁻x × x⁻m. તો રિયલ પાર્ટ ઓફ અહીંયા આગળની ફોર્મ્યુલા મુજબ e⁻ix એને બહાર લઈ શકશું. તો 1/f(d)માં ડીની જગ્યાએ d + aની જગ્યાએ અહીંયા કેટલા છે? ia. તો ડીની જગ્યાએ એની જગ્યાએ ia મૂકી દેશું. તો 1/f(d + ia of x⁻m.
એમ. તો આની વેલ્યુ આપણે આગળની મેથડ મુજબ મેળવી શકીએ એક્સપાન્શન ફોર્મ્યુલાસ ઉપરથી આ વેલ્યુ મેળવી શકશો. તો અને એના પછી આ બંનેના મલ્ટિપ્લિકેશનનો રિયલ પાર્ટ લઈ લે એટલે સોલ્યુશન મળશે. હવે કેપિટલ વી તરીકે સાઇન એક્સ હોય તો 1/f(dx)m into v equal to 1/f(dx)m into sin x. તો sin x હોય તો આપણે જોઈ ગયા કે ઇમેજનરી પાર્ટ ઓફ e⁻ix equal to sin x થશે. તો અહીંયા sin xની જગ્યાએ ઇમેજનરી પાર્ટ ઓફ e⁻ix એ લઈ શકીએ તો ઇક્વલ ટુ થશે ઇમેજનરી પાર્ટ ઓફ 1/f(dx)m into e⁻ix. ફરી આગળની મેથડ એનો યુઝ કરશું. e⁻x into v એવા ફોર્મમાં છે તો આ e⁻axને આપણે બહાર લઈ શકીએ 1/f(d)માં ડીની જગ્યાએ d પ્લસ a મૂકવે છે તો અહીંયા એ થશે એની જગ્યાએ i છે તો e⁻ix એ બહાર લઈશું અને 1/f(d)માં ડીની જગ્યાએ d પ્લસ એની જગ્યાએ i છે તો 1/f(d) પ્લસ i ઓફ x⁻m. અને આની વેલ્યુ આપણે આગળની મેથડ મુજબ કેપિટલ એક્સ તરીકે x⁻m ફંક્શન હોય તો એક્સપાન્શન ફોર્મ્યુલા એનો યુઝ કરવી છે તો એ મુજબ એની વેલ્યુ મેળવી શકશું. એક્ઝામ્પલ્સ જોશું. તો સોલ્વ ધ ડિફરન્શિયલ ઇક્વેશન d² + 4y = x sin x. તો એનું સોલ્યુશન મેળવવા આપણે ઓક્ઝિલરી ઇક્વેશન f(d)માં ડીની જગ્યાએ m મૂકી દઈશું એટલે m² + 4 = 0. ઓક્ઝિલરી ઇક્વેશન તો m² = -4 -1ની જગ્યાએ i² મૂકી દઈશું તો mની વેલ્યુ થશે ±2i. તો કોમ્પ્લેક્સ રૂટ્સ છે આલ્ફા ± i બીટા એવા ફોર્મમાં આલ્ફા = 0 થશે બીટા = 2 થશે. તો CF e⁻x એટલે e⁻0x એ 1 થઈ જાય ઇન્ટુ C1 cos βx + C2 sin βx બીટા = 2 છે તો CF થશે C1 cos 2x + C2 sin 2x. તો આ મુજબ CF થશે. આગળ PI મેળવશું તો PI = 1/d² + 4 1/d² + 4 ઓફ કેપિટલ X તરીકે x sin 2x છે કેપિટલ X તરીકે x sin 2x એ વેલ્યુ લઈ લેશું. તો કેપિટલ X તરીકે અહીંયા x sin 2x છે તો sin 2x છે એટલે sin 2xની જગ્યાએ આપણે e⁻2ix લેશું અને sin ફંક્શન છે એટલે એનો ઇમેજનરી પાર્ટ લેશું તો e⁻2ix એનો ઇમેજનરી પાર્ટ sin 2x થાય તો ઇક્વલ ટુ ઇમેજનરી પાર્ટ ઓફ 1/d² + 4x e⁻2ix. તો ફરી આગળની મેથડ e⁻x into v એવા ફોર્મમાં છે e⁻xને આપણે બહાર લઈ શકીએ અને f(d)માં ડીની જગ્યાએ d પ્લસ એની જગ્યાએ અહીંયા કેટલા થશે 2i. તો આ f(d)માં આપણે ડીની જગ્યાએ d પ્લસ 2i મૂકી દઈશું તો એ આ મુજબ થશે ઇમેજનરી પાર્ટ ઓફ e⁻2ix બહાર લીધા f(d)માં ડીની જગ્યાએ d + 2i² + 4 થશે. આનું સાદુરૂપ સ્ક્વેર કરી દઈશું d² + 4id + 4i² એટલે કે -4 થશે -4 + 4 જશે. અહીંયા x છે તો x⁻m ફંક્શન હોય તો આપણે જાણીએ છીએ એક્સપાન્શન ફોર્મ્યુલાથી એની વેલ્યુ મેળવશું
તો e રેઝ ટુ 2ix, d સામાન્ય લઈ લે, d પ્લસ 4i ઇન્ટુ એક્સ. ફરી અહીંથી 4i સામાન્ય લઈ લઈશું, તો 4id ઇન્ટુ 1 પ્લસ d અપોન 4i ઓફ એક્સ. તો આ થશે 1/1 પ્લસ ડીની જગ્યાએ કેટલા થશે, d અપોન 4i. તો એને એક્સપાન્શન ફોર્મ્યુલા 1/1 પ્લસ ડી હોય તો 1 માઇનસ ડી પ્લસ ડી સ્ક્વેર એ મુજબ. તો અહીંયા 1 માઇનસ ડીની જગ્યાએ છે ડી અપોન 4i પ્લસ ડી અપોન 4i હોલ સ્ક્વેર થશે. પણ અહીંયા કેપિટલ એક્સ તરીકે અહીંયા એક્સ જ ફંક્શન છે, એટલે કે એક્સ ઇઝ ટુ 1, તો ડી સુધીના ટર્મ્સની જરૂર પડશે, કારણ ડી સ્ક્વેર ઓફ એક્સ એ 0 થઈ જાય. તો એ માટે આપણે ડી સુધીનું એક્સપાન્શન રાખશું. તો હવે આ વેલ્યુ મેળવીએ કે 1 ઇન્ટુ એક્સ એટલે એક્સ થાય માઇનસ 1/4i ઇન્ટુ ડી ઓફ એક્સ. કેપિટલ ડી એટલે ડી બાય ડી એક્સ છે, એટલે કે એક્સનું ડેરિવેટિવ 1 થશે. તો આગળ એ મુજબ આપણે સાદું રૂપ જોઈ લઈશું. ઇક્વલ ટુ ઇમેજનરી પાર્ટ ઓફ e રેઝ ટુ 2ix 1/4id 1 માઇનસ 1 ઓફ એક્સ એટલે એક્સ થશે, માઇનસ 1/4i ડી ઓફ એક્સ, એટલે કે એક્સનું ડેરિવેટિવ 1 થઈ જાય. તો આ મુજબ થયું. તો આગળ એની વેલ્યુ e રેઝ ટુ 2ix 1/4i 1/d ઓફ એક્સ માઇનસ 1/4i. 1/d એટલે ઇન્ટિગ્રેશન dx, 1/d ઇક્વલ ટુ છે ઇન્ટિગ્રેશન dx. ઇન્ટિગ્રલ ઓપરેટર છે. તો આજે એક્સ 1/d ઓફ એક્સ માઇનસ 1/4i, તો એક્સ માઇનસ 1/4i એનું ઇન્ટિગ્રેશન, એક્સનું ઇન્ટિગ્રેશન એક્સ સ્ક્વેર બાય 2 માઇનસ 1/4i 1નું ઇન્ટિગ્રેશન એક્સ. તો હવે આનું મલ્ટિપ્લિકેશન કરી અને સિમ્પ્લિફિકેશન આપશો. આગળ e રેઝ ટુ 2ix તો બરાબર થશે cos 2x પ્લસ i sin 2x. આનું સિમ્પ્લિફિકેશન 1/16 બાર કોમન લીધા, કોન્સ્ટન્ટ છે એટલે, ઇન્ટુ એક્સ માઇનસ 2x સ્ક્વેર ઇન્ટુ i. આ બેનો મલ્ટિપ્લિકેશન કરી દઈશું અને એ બધાનો ઇમેજનરી પાર્ટ લેવાનો છે. ઇમેજનરી પાર્ટ એટલે આઈનો કોફિશિયન્ટ. તો આ ઇમેજનરી પાર્ટ એનો થશે. તો આની વેલ્યુ થશે 1/16 ઇન્ટુ ઇમેજનરી પાર્ટ ઓફ આ, તો આઈનો કોફિશિયન્ટ માઇનસ 2x સ્ક્વેર કોસ 2x પ્લસ એક્સ સાઇન 2x. તો આ થશે પીઆઈ. તો the general solution of given differential equation is y equal to cf plus pi. તો cfની વેલ્યુ c1 cos 2x પ્લસ c2 sin 2x આગળ જોઈ ગયા એ મુજબ. પીઆઈની વેલ્યુ અત્યારે મેળવી એ મૂકી દેશું. તો એ એનું જનરલ સોલ્યુશન થશે. હવે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈશું આપણે. સોલ્વ ધ ડિફરન્શિયલ ઇક્વેશન ડી સ્ક્વેર માઇનસ 2d પ્લસ 1y ઇક્વલ ટુ એક્સ e રેઝ ટુ એક્સ ઇન્ટુ સાઇન એક્સ. તો ઓક્ઝિલરી ઇક્વેશન થશે એમ સ્ક્વેર માઇનસ 2m પ્લસ 1 ઇક્વલ ટુ 0, એટલે કે m માઇનસ 1 હોલ સ્ક્વેર ઇક્વલ ટુ 0. તો એમની વેલ્યુ 1 1. તો બે રિયલ અને ઇક્વલ રૂટ્સ છે, તો એના માટે CF આપણે જોઈ ગયા આ મુજબ થશે c1 પ્લસ c2x ઇન્ટુ e રેઝ ટુ 1x, એટલે કે e રેઝ ટુ x થશે. તો આગળ પીઆઈ જોશું. તો પીઆઈ ઇક્વલ ટુ 1/d માઇનસ 1 હોલ સ્ક્વેર એફ ઓફ ડી ઇન્ટુ કેપિટલ એક્સ તરીકે, અહીંયા એક્સ e રેઝ ટુ એક્સ ઇન્ટુ સાઇન એક્સ
તો આગળની મેથડ જોઈ ગયા e⁻x ઇન્ટુ વી તરીકે અહીંયા x sin x ફંક્શન. તો e⁻x એને આપણે બહાર લઈએ છીએ અને f ઓફ ડીમાં ડીની જગ્યાએ ડી પ્લસ એ મૂકવી છે. અહીંયા e⁻xને આપણે e⁻x સાથે સરખાવી તો a ઇક્વલ ટુ 1 થશે. તો આમાં ડીની જગ્યાએ ડી પ્લસ 1 મૂકશું તો ડી પ્લસ 1 માઇનસ 1 હોલ સ્ક્વેર એટલે કે ડી સ્ક્વેર ઓફ એક્સ સાઇન એક્સ થશે. તો 1/d સ્ક્વેર એટલે 1/d ઓફ 1/d ઓફ એક્સ સાઇન એક્સ 1/d એટલે આપણે આગળ જોઈ ગયા એ મુજબ 1/d એટલે ઇન્ટિગ્રેશન dx ઇન્ટિગ્રલ ઓપરેટર છે. તો આ એક્સ સાઇન એક્સ એનું ઇન્ટિગ્રેશન કરશું આપણે. તો એ ઇન્ટિગ્રેશન આપણે ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સ રૂલ મુજબ બે ફંક્શન્સનું મલ્ટિપ્લિકેશન છે એક્સ અને સાઇન એક્સ. તો એક્સને આપણે યુ તરીકે લેશું, સાઇન એક્સને વી તરીકે લેશું. તો ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સ રૂલ મુજબ ઇન્ટિગ્રેશન યુવી ડીએક્સ બરાબર યુ ઇન્ટિગ્રેશન વી ડીએક્સ માઇનસ ઇન્ટિગ્રેશન ડીયુ બાય ડીએક્સ ઇન્ટુ ઇન્ટિગ્રેશન વી ડીએક્સ એનું ઇન્ટિગ્રેશન ડીએક્સ પ્લસ સી. તો એ મુજબ આપણે ઇન્ટિગ્રેશન જોઈ લઈશું. તો 1/d સ્ક્વેર છે, એક 1/d એમ રાખીએ, એક 1/d ઓફ એક્સ સાઇન એક્સ. એનો અર્થ કે એક્સ સાઇન એક્સનું ઇન્ટિગ્રેશન તો 1/d એક્સ સાઇન એક્સનું ઇન્ટિગ્રેશન બાય પાર્ટ્સ રૂલ મુજબ ઇન્ટિગ્રેશન એક્સ એમનામ સાઇન એક્સનું ઇન્ટિગ્રેશન માઇનસ ઇન્ટિગ્રેશન ઓફ એક્સનું ડેરિવેટિવ 1 સાઇન એક્સનું ઇન્ટિગ્રેશન માઇનસ કોસ એક્સ ડીએક્સ. તો ફરી અહીંયા એક્સનું ઇન્ટિગ્રેશન સાઇન એક્સનું ઇન્ટિગ્રેશન માઇનસ એક્સ કોસ એક્સ માઇનસ માઇનસ પ્લસ કોસ એક્સનું ઇન્ટિગ્રેશન સાઇન એક્સ. તો ઇક્વલ ટુ થશે e⁻x સાદુરૂપ આપી દેશું. ફરી અહીંયા સાઇન એક્સનું ઇન્ટિગ્રેશન માઇનસ કોસ એક્સ મૂકી દેશું. તો ઇક્વલ ટુ માઇનસ સાઇન કોમન લઈ માઇનસ e⁻x ઇન્ટુ એક્સ સાઇન એક્સ પ્લસ 2 કોસ એક્સ. તો જનરલ સોલ્યુશન y ઇક્વલ ટુ CF પ્લસ પીઆઈ એ મુજબ અહીંયા CF આગળ જગ્યાએ મુજબ C1 પ્લસ C2x ઇન્ટુ e⁻x પ્લસ પીઆઈની વેલ્યુ અહીં મેળવી એ મૂકી દેશું માઇનસ e⁻x ઇન્ટુ એક્સ સાઇન એક્સ પ્લસ 2 કોસ એક્સ. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈશું આપણે. Solve the differential equation d⁻4 plus 2d square plus 1y equal to x square cos x. તો auxiliary equation થશે m⁻4 plus 2m square plus 1 equal to 0 એટલે કે m square plus 1 whole square equal to 0. mની વેલ્યુ -1 માઇનસ m સ્ક્વેરની વેલ્યુ -1 એટલે m ઇક્વલ ટુ પ્લસ ઓર માઇનસ i. તો બે વખત પ્લસ ઓર માઇનસ i આવે છે. તો કોમ્પ્લેક્સ રૂટ અને એ ડબલ છે. અહીંયા આલ્ફા પ્લસ ઓર માઇનસ i બીટા સાથે સરખાવી તો આલ્ફા ઇક્વલ ટુ 0 છે, બીટા ઇક્વલ ટુ 1 છે. તો CF આ મુજબ થશે e⁻x e⁻0x થાય એટલે કે 1 થઈ જાય ઇન્ટુ ડબલ રૂટ છે એટલે C1 પ્લસ C2x કોસ બીટા બરાબર 1 થશે આઈનો કોફિશિયન્ટ પ્લસ C3 પ્લસ C4x ઇન્ટુ સાઇન એક્સ. પીઆઈ ફાઇન્ડ કરશું.
તો 1/d² + 1² x² into cos x, 1/d² + 1² x² x⁻m into v ફોર્મમાં છે. તો x² into cos x ની જગ્યાએ આપણે રિયલ પાર્ટ ઓફ e⁻ix લઈએ કે. તો રિયલ પાર્ટ ઓફ હવે e⁻x into v એવા ફોર્મમાં હોય તો આગળની મેથડ. તો e⁻ax ને બહાર એટલે અહીંયા e⁻ix ને બહાર લેશું. એની જગ્યાએ I છે, અહીંયા a = I છે. તો f(d) માં d ની જગ્યાએ d + I મૂકી દેશું. તો એ થશે 1/d + I² + 1² of x². તો = real part of e⁻ix into 1/ આનો સ્ક્વેર કરી દેશું d + I². તો એનો સ્ક્વેર થશે d² + 2id + I² એટલે -1 + 1. તો એ કેન્સલ થશે ઓફ x². તો x⁻m ફંક્શન હોય તો આપણે એક્સપાન્શન ફોર્મ્યુલા એનો યુઝ કરશું. આમાંથી આપણે 2id સામાન્ય લઈ લઈશું. 2id નો સ્ક્વેર તો 4i²d², I² બરાબર -1 એટલે આ મુજબ થશે -4d² into 1 + d/2i whole square of x². તો હવે અહીંયા 1/1 + d નો સ્ક્વેર છે. d ની જગ્યાએ d/2i છે. તો 1/1 + d નો સ્ક્વેર એની એક્સપાન્શન ફોર્મ્યુલા આપણે જાણવીએ છીએ આ મુજબ 1 - 2d + 3d² - 4d³ up to so on. તો એ મુજબ અહીંયા આનું આપણે એક્સપાન્શન કરશું. તો = real part of e⁻ix into -1/4d² બહાર છે. આનું એક્સપાન્શન 1/1 + d/2i whole square. તો 1 - 2 into d, d ની જગ્યાએ અહીંયા કેટલા છે d/2i એ મૂકી દેશું + 3d². તો +3 d ની જગ્યાએ d/2i whole square એટલે d²/4i² એ થશે -4d³ પણ d³ of x² એ તો 0 થઈ જાય એટલે એ ટર્મ્સની જરૂર નહીં પડે. તો આનું આગળ સિમ્પ્લિફિકેશન. રિયલ પાર્ટ ઓફ e⁻ix -1/4 એ કોમન લઈ લેશું. તો into 1/d² of x² minus 1/d², 1 of x² એટલે x² થશે minus 2/2i, 1/i એટલે -i એ મૂકી દેશું. તો 2/2 એ જશે i² એટલે -1, d² of x². તો d² of x² થશે 2. x² નું 2 વખત ડેરિવેટિવ્સ, ફર્સ્ટ 2x થશે, સેકન્ડ 2 થશે. તો 3/4 into 2 એટલે 3/2 થશે. તો 1/d² આગળ આ 1/i = -i. તો માઇનસ અહીંયા પ્લસ થઈ જાય અને d of x² એટલે 2x.
તો એક 2 2 કેન્સલ થઈ જશે. તો અહીંયા પ્લસ થશે એક તો, અને બીજું આ 2 2 કેન્સલ કરી નાખીએ. ડી ઓફ એક્સ સ્ક્વેર તો થશે 2x. તો અહીંયા 2 નહીં રહે. અને 1/d એટલે ઇન્ટિગ્રેશન, તો એ મુજબ જોઈ લઈશું. પ્લસ 2i1/i ઇક્વલ ટુ માઇનસ i એટલે માઇનસ માઇનસ પ્લસ i થશે. 2 2 કેન્સલ થઈ ગયા એટલે 2x થશે માઇનસ 3/2. તો હવે 1/d સ્ક્વેર, તો 1/d ઓફ 1/d ઓફ આ કેપિટલ એક્સ, તો એનું ઇન્ટિગ્રેશન 1/d એ કેમના 1/d ઓપરેટ કરી એટલે આનું ઇન્ટિગ્રેશન એક્સ સ્ક્વેરનું x³/3 પ્લસ 2 એક્સનું x²/2 2 2 કેન્સલ x² ઇન્ટુ i થશે માઇનસ 3/2 ઇન્ટુ એક્સ ઇન્ટિગ્રેશન. ફરી 1/d એટલે ઇન્ટિગ્રેશન dx, તો એનું આપણે ફરી એક્સ પ્રત્યે ઇન્ટિગ્રેશન લઈ લેશું. તો આ મુજબ થશે. તો માઇનસ 1/4 કોન્સ્ટન્ટ બહાર લઈ લે, રિયલ પાર્ટ ઓફ e⁻ix ઇન્ટુ આનું સિમ્પ્લિફિકેશન, રિયલ પાર્ટ પહેલાં લખી દે પ્લસ ઇમેજનરી પાર્ટ i ઇન્ટુ x³/3 થશે. e⁻ix એટલે અહીંયા e⁻ix છે, ix નહીં પણ ix છે. તો i અહીંયા કેન્સલ કરી દઈશું. તો આ એ નથી. તો e⁻ix એટલે cos x પ્લસ i sin x ઇન્ટુ આ જે છે તો આ બેનો મલ્ટિપ્લિકેશન કરી દઈશું, અને એનો રિયલ પાર્ટ લેવો છે એટલે કે આ પાર્ટ થશે. તો માઇનસ 1/4 ઇન્ટુ આ પાર્ટ લઈ લેશું રિયલ પાર્ટ એટલે. તો એનું સાદું રૂપ આ મુજબ થશે. અને જનરલ સોલ્યુશન y ઇક્વલ ટુ CF પ્લસ PI, CF અને PIની વેલ્યુ મૂકી દઈશું. નેક્સ્ટ એક્ઝામ્પલ જોશું. સોલ્વ ધ ડિફરન્શિયલ ઇક્વેશન d² - 1y ઇક્વલ ટુ e⁻x sin e⁻x પ્લસ cos e⁻x. Auxiliary equation m² - 1 equal to 0, m² equal to 1 એટલે m equal to +or -1. તો બે રિયલ અને ડિસ્ટિંક્ટ રૂટ એટલે CF થશે C1 e⁻1x પ્લસ C2 e⁻1x. એટલે આ મુજબ થશે. PI 1/d² + 1 ઓફ કેપિટલ X તરીકે e⁻x e⁻x cos e⁻x એ મુજબ છે.
એ માઇનસ એક્સ છે. તો 1/d² - 1 એના બે ફેક્ટર d - 1 d + 1 ઓફ આ છે. તો પહેલાં આપણે આની વેલ્યુ મેળવશું 1/d + 1 ઓફ e⁻ x sin e⁻ x પ્લસ cos e⁻ x. તો એના માટે ફોર્મ્યુલા આપણે યુઝ કરશું 1/d - alpha of capital X equal to આ ફોર્મ્યુલા 1/d - alpha of x equal to e⁻x into integration e⁻alpha x into x dx. તો આ ફોર્મ્યુલાનો અહીંયા યુઝ કરશું. તો એ ફોર્મ્યુલા મુજબ અહીંયા 1/d - alpha સાથે સરખાવીએ તો આલ્ફા ઇક્વલ ટુ થશે -1. તો e⁻−1x ઇન્ટિગ્રેશન e⁻alpha x એટલે કે e⁻x થશે ઇન્ટિગ્રેશન ઇન્ટુ આ કેપિટલ એક્સ તરીકે મૂકી દઈશું dx. તો 1/d - 1 e⁻x e⁻x ઇન્ટુ આ બે તો એનો મલ્ટિપ્લિકેશન કરી દઈશું. આનું ઇન્ટિગ્રેશન e⁻x ઇન્ટુ આ cos e⁻x ઇન્ટુ એનું ડેરિવેટિવ છે. તો cos e⁻xનું ડેરિવેટિવ cosનું માઇનસ સાઇન e⁻x પાછું e⁻xનું માઇનસ e⁻x એટલે માઇનસ માઇનસ પ્લસ થશે. તો આ ફોર્મ્યુલા ઇન્ટિગ્રેશન e⁻x ઇન્ટુ f(x) પ્લસ f'(x) હોય તો એનું ઇન્ટિગ્રેશન થશે e⁻x ઇન્ટુ f(x). f(x)ની જગ્યાએ cos e⁻x. તો અહીંયા e⁻x ઇન્ટુ e⁻x એટલે 1 થઈ જશે. તો 1/d - 1 ઓફ cos e⁻x રહેશે. તો 1/d - 1 ઓફ cos e⁻x એની વેલ્યુ ફરી આ ઉપરના સૂત્ર મુજબ 1/d - alpha of x એ મુજબ ઇક્વલ ટુ e⁻alpha x ઇન્ટિગ્રેશન e⁻alpha x કેપિટલ X dx. અહીં આલ્ફા ઇક્વલ ટુ 1 થશે. તો એ મુજબ આપણે એની વેલ્યુ મેળવશું. તો e⁻1x એટલે e⁻x ઇન્ટિગ્રેશન e⁻x ઇન્ટુ cos e⁻x dx. તો આ ઇન્ટિગ્રેશન મેળવવા આપણે e⁻x ઇક્વલ ટુ t લઈ લે. તો -e⁻x dx ઇક્વલ ટુ dt. તો e⁻x dx ઇક્વલ ટુ -dt મૂકી દઈશું. આ e⁻x બહાર છે ઇન્ટિગ્રેશન cos e⁻x તો cos e⁻x બરાબર t dt. તો cos t નું ઇન્ટિગ્રેશન sin t e⁻x ઇન્ટુ sin t. તો એમાં tની વેલ્યુ e⁻x મૂકી દઈશું. તો આ વેલ્યુ થશે -e⁻x ઇન્ટુ sin e⁻x. તો એ pi થશે અને જનરલ સોલ્યુશન y ઇક્વલ ટુ CF પ્લસ pi મૂકી દઈશું. નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. સોલ્વ ધ ડિફરન્શિયલ ઇક્વેશન d² + 4y ઇક્વલ ટુ x sin x. તો ઓક્ઝિલરી ઇક્વેશન m² + 4 ઇક્વલ ટુ 0. f(d) માં d ની જગ્યાએ m લે છે એટલે m² + 4 ઇક્વલ ટુ 0. m² ઇક્વલ ટુ -4 -1ની જગ્યાએ a² મૂકી દઈ. mની વેલ્યુ થશે ±2i. ફરી કોમ્પ્લેક્સ રૂટ્સ અને આલ્ફા ± i બીટા સાથે કમ્પેર કરશું. તો આલ્ફા ઇક્વલ ટુ 0 છે અહીંયા અને બીટા ઇક્વલ ટુ 2 છે. તો e⁻0x એટલે 1 થઈ જાય.
C1 cos बीटा x बीटा बराबर 2 तो C1 cos बीटा x प्लस C2 sin बीटा x એ મુજબ બીટાની વેલ્યુ 2 મૂકી દઈ એટલે CF થશે C1 cos 2x પ્લસ C2 sin 2x. PI ફાઇન્ડ કરશું. PI ઇક્વલ ટુ 1/d² પ્લસ 4 of x sin x. x sin x છે. sin x ની જગ્યાએ આપણે ઇમેજનરી પાર્ટ ઓફ e⁻ix લઈ લેશું. તો ઇક્વલ ટુ ઇમેજનરી પાર્ટ ઓફ આગળની મેથડ મુજબ e⁻ix અને બહાર લઈ લે f(d)માં ડીની જગ્યાએ d પ્લસ a બરાબર i થશે અહીંયા. તો આ f(d)માં ડીની જગ્યાએ d પ્લસ i મૂકી દઈશું હોલ સ્ક્વેર પ્લસ 4 ઓફ x રહેશે. તો ઇમેજનરી પાર્ટ ઓફ e⁻ix ઇન્ટુ 1 આ d પ્લસ આઈનો સ્ક્વેર તો એનો સ્ક્વેર કરી દઈશું d² પ્લસ 2id પ્લસ i² એટલે -1 પ્લસ 4 એટલે પ્લસ 3 રહેશે ઓફ x. તો અહીંયા આપણે 3 કોમન લઈ લઈશું. x⁻m ફંક્શન હોય તો એક્સપાન્શન ફોર્મ્યુલા એનો યુઝ કરવા. અહીંયા 3 કોમન લઈ લે તો 1 પ્લસ આ થશે d² પ્લસ 2id/4 ઓફ x. તો હવે આ 1/1 પ્લસ d એવા ફોર્મમાં છે તો એક્સપાન્શન ફોર્મ્યુલા 1/1 પ્લસ d માટે 1 માઇનસ d ડીની જગ્યાએ અહીંયા d² પ્લસ 2id/3 પ્લસ d² આનો સ્ક્વેર d² પ્લસ 2id/3 હોલ સ્ક્વેર પણ એમાં બધા d² વાળા ટર્મ્સ જ આવશે અને d² ઓફ x તો એ 0 થઈ જાય એટલે કે xનું સેકન્ડ ડેરિવેટિવ તો એ 0 થઈ જાય અને એના આગળ ડેરિવેટિવ એ દરેક 0 થાય તો અહીં સુધી ટર્મ લેશું. તો 1/3 ઇમેજનરી પાર્ટ ઓફ e⁻ix અને વેલ્યુ મૂકી દઈ cos x પ્લસ i sin x. આનું સિમ્પ્લિફિકેશન થશે 1 ઇન્ટુ x એટલે x d² ઓફ x એ 0 થઈ જાય તો -2i/3 d ઓફ x એટલે 1 થશે. તો હવે ફરી આ બે કૌંસનું મલ્ટિપ્લિકેશન કરી દઈશું અને એનો ઇમેજનરી પાર્ટ લઈ લેશું. તો આ બે કૌંસનો મલ્ટિપ્લિકેશન અને એનો આપણે ઇમેજનરી પાર્ટ લેવો છે. ઇમેજનરી પાર્ટ ક્યાં થશે તો આ આઈનો કોફિશિયન્ટ થશે x sin x -2/3 cos x. તો પીઆઈની વેલ્યુ થશે 1/3 ઇન્ટુ x sin x -2/3 cos x. તો એનું સિમ્પ્લિફિકેશન આ મુજબ અને જનરલ સોલ્યુશન y ઇક્વલ ટુ CF પ્લસ પીઆઈ એ મુજબ એમાં CF અને પીઆઈની વેલ્યુ મૂકી દઈશું. તો આ એનું જનરલ સોલ્યુશન થશે. આગળ આપણે એક્ઝામ્પલ જોશું. સોલ્વ ધ ડિફરન્શિયલ ઇક્વેશન d² પ્લસ 9y ઇક્વલ ટુ x cos x. Auxiliary equation m² plus 9 equal to 0, m² equal to -9, तो m equal to થશે પ્લસ ઓર માઇનસ 3i. ફરી કોમ્પ્લેક્સ રૂટ આલ્ફા પ્લસ ઓર માઇનસ i બીટા આલ્ફા 0 બીટા ઇક્વલ ટુ 3 તો CF થશે C1 cos 3x પ્લસ C2 sin 3x. PI ફાઇન્ડ કરશું 1/d² પ્લસ 9 ઓફ કેપિટલ x તરીકે અહીંયા x sin x છે તો આ વેલ્યુ મેળવશું. cos x ની જગ્યાએ આપણે e⁻ix મૂકી દઈશું અને એનો રિયલ પાર્ટ લેશું અને આગળની ફોર્મ્યુલા મુજબ e⁻ix એને બહાર લઈ શકીએ અને f(d)માં આપણે ડીની જગ્યાએ d પ્લસ એ બરાબર અહીંયા i છે એટલે ડીની જગ્યાએ
ડી પ્લસ આઈ મૂકશું હોલ સ્ક્વેર પ્લસ 9 ઓફ એક્સ. આનો સ્ક્વેર કરી દઈશું ડી સ્ક્વેર પ્લસ 2ID પ્લસ આઈ સ્ક્વેર એટલે -1 પ્લસ 9 એટલે પ્લસ 8 રહેશે ઓફ એક્સ. ફરી આ x(m) પ્રકારનું ફંક્શન છે તો આના માટે એક્સપેન્શન ફોર્મ્યુલા વાપરશું. 1 અહીંથી 8 કોમન લઈ લેશું તો આ મુજબ થશે 1 પ્લસ ડી સ્ક્વેર પ્લસ 2ID/8 ઓફ એક્સ. તો ફરી આ 1/1 પ્લસ ડી એવા ફોર્મમાં થઈ ગયો. ડીની જગ્યાએ ડી સ્ક્વેર પ્લસ 2ID/8 છે તો એનો એક્સપાન્શન 1 માઇનસ ડીની જગ્યાએ ડી સ્ક્વેર પ્લસ 2ID/8 પ્લસ ડી સ્ક્વેર. તો ડી સ્ક્વેરવાળા ટર્મ્સમાં એ બધા ડી સ્ક્વેર ઓફ એક્સ એ તો 0 થઈ જાય તો એ ટર્મ્સની જરૂર નહીં પડે. તો ઇક્વલ ટુ રિયલ પાર્ટ ઓફ e⁻x 1/8 કોમન છે 1 ઇન્ટુ એક્સ એટલે એક્સ. ડી સ્ક્વેર ઓફ એક્સ તો એ તો 0 થઈ જાય માઇનસ 2i/8 એટલે કે -i/4 અને ડી ઓફ એક્સ 1 થઈ જાય. એક્સનું ડેરિવેટિવ 1 તો 1/8 કોન્સ્ટન્ટ બહાર લઈ લે. રિયલ પાર્ટ ઓફ e⁻x બરાબર cos x પ્લસ i sin x છે ઇન્ટુ x માઇનસ i/4. એનો મલ્ટિપ્લિકેશન કરી દેશું અને એનો રિયલ પાર્ટ લેવો છે. રિયલ પાર્ટ એટલે આ પાર્ટ થશે x cos x પ્લસ sin x/4. તો પીઆઈ થશે 1/8 ઇન્ટુ x cos x પ્લસ sin x/4. તો આ પીઆઈ થશે અને જનરલ સોલ્યુશન y ઇક્વલ ટુ CF પ્લસ પીઆઈ. તો CF અને પીઆઈની વેલ્યુ પુટ કરી દેશું એ એનું જનરલ સોલ્યુશન થશે. નેક્સ્ટ એક્ઝામ્પલ જોશું. સોલ્વ ધ ડિફરન્શિયલ ઇક્વેશન ડી સ્ક્વેર માઇનસ 2D પ્લસ 1y ઇક્વલ ટુ x sin x. ઓક્ઝિલરી ઇક્વેશન થશે. એફ ઓફ ડીમાં ડીની જગ્યાએ એમ મૂકીએ એટલે m² માઇનસ 2m પ્લસ 1 ઇક્વલ ટુ 0 એટલે કે m-1 હોલ સ્ક્વેર ઇક્વલ ટુ 0. એમની વેલ્યુ 1 1 રિયલ રૂટ અને બંને ઇક્વલ છે તો CF આ મુજબ C1 પ્લસ C2x e⁻1x એટલે કે e⁻x. પીઆઈ મેળવશું 1/d² માઇનસ 2D પ્લસ 1 ઓફ x sin x. તો ફરી અહીંયા sin xની જગ્યાએ આપણે e⁻ix મૂકશું અને એનો ઇમેજનરી પાર્ટ લેશું. તો આગળની ફોર્મ્યુલા મુજબ e⁻ixને બહાર લઈ લઈશું અને એફ ઓફ ડીમાં ડીની જગ્યાએ ડી પ્લસ એ બરાબર અહીંયા આઈ થયું તો એફ ઓફ ડીમાં અહીંયા ડીની જગ્યાએ ડી પ્લસ આઈ મૂકી દઈશું. તો ડી પ્લસ આઈ હોલ સ્ક્વેર માઇનસ 2 ઇન્ટુ ડી પ્લસ આઈ પ્લસ 1 ઓફ એક્સ. તો ઇમેજનરી પાર્ટ ઓફ e⁻x આનો સ્ક્વેર કરી દઈશું તો ડી સ્ક્વેર પ્લસ 2ID પ્લસ આઈ સ્ક્વેર એટલે -1 થશે. અહીંયા +1 છે કેન્સલ કરી દઈએ માઇનસ આ 2D માઇનસ 2i ઓફ એક્સ. તો અહીંયા +1 લાવવા આપણે આ -2i કોમન લઈ લેશું તો એની જગ્યાએ 1 થશે માઇનસ ઇન્ટુ આ મુજબ થશે ડી સ્ક્વેર પ્લસ 2ID માઇનસ 2D/2i ઓફ એક્સ. તો આ જે છે એ 1/1 માઇનસ ડી એવા ફોર્મમાં થયો તો એનું એક્સપાન્શન ફોર્મ્યુલા મુજબ 1 પ્લસ ડી પ્લસ ડી સ્ક્વેર. ડી સ્ક્વેરવાળા ટર્મ્સની જરૂર નથી કારણ ડી સ્ક્વેર ઓફ એક્સ તો 0 થઈ જાય. તો આ 1/1 માઇનસ ડી સ્ક્વેર પ્લસ 2ID માઇનસ 2D/2i અને એક્સપાન્શન ફોર્મ્યુલા મુજબ થશે 1 પ્લસ ડી સ્ક્વેર પ્લસ 2ID માઇનસ 2D/2i ઓફ એક્સ. તો આ મુજબ થશે.
તો imaginary part of e raised to ix into I by 2 1x equal to x થશે, d square of x તો 0 થઈ જાય, 2id upon 2i કેન્સલ કરી દઈ, d of x એટલે 1 થઈ જાય. તો આ 2i છેદમાં રાખ્યા, 2i d of x1 minus 2 d of x1 થશે upon 2i છે. તો 1/2 બહાર લઈ લેશું, e raised to ix એટલે cos x plus I sin x, આ i અંદર મલ્ટિપ્લિકેશનમાં લઈ લે, ix અહીંયા આ 2i જશે એટલે 1i રહેશે, એટલે i into 1 minus 2 જાય 1 upon I, અને i વડે મલ્ટિપ્લિકેશન કરી દઈશું એટલે -1 રહેશે. તો હવે આ બે કૌંસ એનો મલ્ટિપ્લિકેશન અને એનો આપણે ઇમેજનરી પાર્ટ લેશું. ઇમેજનરી પાર્ટ એટલે કે આઈનો કોફિશિયન્ટ વાળો ભાગ. તો આ બે કૌંસનો મલ્ટિપ્લિકેશન આ મુજબ આપણે એનો ઇમેજનરી પાર્ટ જોઈએ છે, એટલે કે આઈનો કોફિશિયન્ટ આ મુજબ -sin x plus 1 plus x cos x. તો એનું સિમ્પ્લિફિકેશન આ મુજબ, અને જનરલ સોલ્યુશન y equal to cf plus pi. તો cf આગળ વેલ્યુ મેળવી આપણે pi મેળવું એ મૂકી દઈશું. તો આ જે છે એ આપેલા ઇક્વેશનનું જનરલ સોલ્યુશન થશે. તો અહીંયા આપણે લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશન્સના સોલ્યુશન મેળવવા માટેની તમામ મેથડ્સ અને એના એક્ઝામ્પલ્સ એ આપણે પૂરા કર્યા. CF મેળવવાની તમામ મેથડ્સ જોઈ ગયા, PI મેળવવાના મેથડ પણ જોઈ ગયા, અને કેપિટલ X તરીકે કેટલાક સ્પેશિયલ ફંક્શન્સ હોય એમાં આપણે સૌપ્રથમ ફંક્શન જોઈ ગયા કે કેપિટલ X તરીકે e raised to x હોય તો કઈ ફોર્મ્યુલા 1 upon f of d of e raised to x equal to 1 upon f of a e raised to x, એટલે કે e raised to x ફંક્શન હોય કેપિટલ X તરીકે તો f of d માં d ની જગ્યાએ a મૂકી દે એટલે એ થઈ જાય. જો f of a નોન ઝીરો હોય તો f of a બરાબર 0 હોય તો d માઇનસ a એનો એક ફેક્ટર હોય જ, તો 1 upon d minus a of e raised to ax એની વેલ્યુ, તો x e raised to ax એ પણ આપણે જોઈ ગયા. એનો સ્ક્વેર હોય 1 upon d minus a નો સ્ક્વેર ઓફ e raised to x એવું હોય તો x²/2 e raised to x એ જોઈ ગયા. ક્યુબ હોય તો અહીંયા x³ upon 3 ફેક્ટોરિયલ e raised to x એ મુજબ. ફરી સેકન્ડ મેથડ આપણે જોઈ ગયા કે કેપિટલ X તરીકે sin x હોય અથવા તો cos x હોય તો d² ની જગ્યાએ આપણે એમાં -a² મૂકવી છે, અને જો d² ની જગ્યાએ -a² મૂકતા 0 થતું હોય એટલે કે 1 upon d² plus a² of cos x, આમાં d² ની જગ્યાએ -a² મૂકો તો 0 થઈ જાય. તો આની અલગ ફોર્મ્યુલા આપણે મેળવી છે, 1 upon d² plus a² of cos x બરાબર x upon 2a sin x. અને sin x હોય તો 1 upon d² plus a² sin x equal to -x upon 2a cos x. આ ફોર્મ્યુલા જોઈ ગયા. એ મુજબ કેપિટલ X તરીકે cos x અથવા તો sin x હોય તો આપણે PI ફાઇન્ડ કરીએ. કે નેક્સ્ટ મેથડ જોઈ ગયા કે કેપિટલ X તરીકે x⁻m ફંક્શન હોય તો આપણે એક્સપાન્શન ફોર્મ્યુલા 1 upon 1 plus d
1/1 માઇનસ ડી 1/1 માઇનસ ડી અને 1/1 માઇનસ ડી હોલ સ્ક્વેર 1/1 પ્લસ ડી હોલ સ્ક્વેર. આ દરેકની એક્સપાન્શન ફોર્મ્યુલા આપણે જોઈ ગયા. એ મુજબ આપણે કેપિટલ એક્સ તરીકે x⁴m હોય ત્યારે કિંમત મેળવી શકીએ પીઆઈની. નેક્સ્ટ મેથડ આપણે એ જોઈ ગયા કે કેપિટલ એક્સ તરીકે x⁴m ઇન્ટુ વી હોય. કેપિટલ એક્સ તરીકે x⁴m ઇન્ટુ વી હોય, જ્યાં વી તરીકે જો e⁴x હોય e⁴x ઇન્ટુ વી હોય. આ મેથડ. નેક્સ્ટ મેથડ e⁴x ઇન્ટુ વી હોય. કેપિટલ એક્સ તરીકે e⁴x ઇન્ટુ વી હોય. વી એ બીજું કોઈ એક્સનું ફંક્શન. તો આપણે જોઈ ગયા કે 1/f ઓફ ડી ઓફ e⁴x ઇક્વલ ટુ થશે e⁴x ને આપણે બહાર લઈએ કે અને એફ ઓફ ડીમાં ડીની જગ્યાએ ડી પ્લસ એ ઓફ વી. તો આની વેલ્યુ મેળવવાની રહે. એ મેથડ જોઈ ગયા. અને આજે લાસ્ટ મેથડ જોઈ ગયા કે e⁴x ઇન્ટુ x⁴m હોય. કેપિટલ એક્સ તરીકે x⁴m ઇન્ટુ વી હોય. વી તરીકે જો e⁴x હોય તો આગળની જ મેથડ થઈ ગઈ. અને જો વી તરીકે sin x હોય અથવા તો cos x હોય તો આજે જોઈ ગયા એ મેથડ મુજબ cos x હોય તો cos xની જગ્યાએ e⁻ix મૂકીએ અને એનો રિયલ પાર્ટ sin x હોય તો sin xની જગ્યાએ e⁻ix મૂકી અને એનો ઇમેજનરી પાર્ટ લઈ. તો આમ આપણે પીઆઈ ફાઇન્ડ કરવાની પણ તમામ મેથડ્સ પૂરી કરી. તમામ મેથડ્સ અને એના બધા જ એક્ઝામ્પલ્સ એ પણ બધા લીધા. તો અહીંયા આપણે યુનિટ 1 એ કમ્પ્લીટ કરવી છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે યુનિટ 2 શરૂ કરશું.